देश विदेश में वसता मारा वाला दर्शक मित्रों ने मणार पटेल ना जय भगवान। मित्रों आज बारमा धोरण में फिजिकल एज्युकेशन ना पीरियड में आज तमे बोर्ड पर एनु टाइटल वाँचो छो विरुद्ध आहार। मेजोरिटी आपने खबर नहीं होती कि आयुर्वेदनी अंदर अमुक प्रकारना जे विरुद्ध खोराक छे कोई दिवस साथ ना ले सके। अष्टांग हृदय अंदर एनी बहु मोटी सूचि आपी छे। एमानी एक नानकड़ी बात तमने कहूँ छू, आजे फरी वक्त बीजी बात करीशू। आपणे बधा दूध खाईए छे, गामडामां तो आपणे घेरे घेर भेसो गायो होय छे એટલે ઘરનું દૂધ વેચાતું લાવવાનું નથી હોતું, એટલે આપણે રોજ બે ટાઈમ દૂધ ખાતા હોઈએ છીએ। હવે આયુર્વેદ એવું કહે છે કે દૂધની સાથે મીઠું ક્યારેય નહીં ખાવું। આ ખાસ યાદ રાખજો, એ પોઈઝન સાબિત થાય છે। જો તમે દૂધની સાથે મીઠું ખાશો તો એ પેટમાં ગયા પછી અત્યારે જેમ રશિયા અને યુક્રેનનું યુદ્ધ ચાલે છે એમ દૂધ અને મીઠાનું યુદ્ધ ચાલુ થઈ જશે। તમારી હોજરી જે છે ને એ યુક્રેન બની જશે, કીવ અને ખારકીવ બની જશે, બધું સફાચટ થઈ જશે, ઉજ્જળ થઈ જશે। એનો અર્થ કે નુકસાન જશે તમને। એનું કારણ એક તમને કહું, દૂધ છે એ પૌષ્ટિક છે, એમાં કેલ્શિયમ છે, શીત છે, વીર્યવર્ધક છે, પ્રોટીન છે એમાં। જ્યારે મીઠું જે છે ને એ ઉષ્ણ છે, એમાં આયોડિન છે, સોડિયમ છે, એની પ્રકૃતિ ગરમ છે। એટલે દૂધ જે છે એની સાથે આપણે લઈએ તો એ વિદગ્ધ થાય છે અને એમાંથી આપણી જે સાતે ધાતુઓ છે ને એને નુકસાન પહોંચાડે છે। ભવિષ્યમાં જો તમે રોજ ખાશો ને તો ભવિષ્યમાં ચામડીના રોગો, એમાં સોરાયસિસ છે, પછી કોડ તમે ઓળખો છો ને બધા, વ્હાઇટ ડોટ, સફેદ ડાઘા થાય છે, કોડ થાય છે, લિવરના પ્રોબ્લેમ થાય છે। બીજી એક વાત, દૂધ સાથે ક્યારેય ખાટા ફળો ના ખાવા જોઈએ। કેમ? તો કે કુદરતે જાણી જોઈને દૂધમાં ખટાશ નથી મૂકી અને આપણે કુદરતના વિરુદ્ધ જઈ અને એમાં ખાટા ફળો નાખીએ છીએ। ભાઈ ખટાશ જોઈતી હોત તો કુદરત દૂધમાં ખટાશ ના મૂકી દોત, સંપૂર્ણ આહાર છે, પણ જાણી જોઈને એમાં વિટામિન સી નથી મૂક્યું, ખટાશ નથી મૂક્યું, એટલે દૂધ સાથે ખટાશ ખાવાની જ નથી। અને તમે ટ્રાય કરી જોજો, ઘેર ગરમ દૂધ હોય એમાં લીંબુ નીચોવજો, ફાટી જશે, દૂધ ફાટી જાય છે। એ જ પરિસ્થિતિ આપણી હોજરીમાં થાય છે સાહેબ। એટલે ક્યારેય ફ્રૂટ સલાડ લોકો બનાવે છે તો હું જોઉં છું, હું તો ખાતો જ નથી ફ્રૂટ સલાડ, કારણ કે કેળું દૂધની અંદર જે કેળા નાખે છે ને કેળું એસિડિક આવે છે, દાડમ એસિડિક, દાડમ ખાટું આવે છે, દ્રાક્ષ નાખે છે તો દ્રાક્ષ પણ ખાટી આવે છે। ફ્રૂટ સલાડ જે આઈટમ છે એ આયુર્વેદમાં માન્ય જ નથી, તદ્દન વિરુદ્ધ આહાર છે। એમાં ચીકુ જે છે એ ચીકુ નાખી શકાય, કારણ કે એમાં એસિડિક બહુ ઓછું હોય છે, બાકી બીજા જે ફળો નાખીએ છીએ એટલે ફ્રૂટ સલાડ આપણે ખાતા હોય તો ફ્રૂટ સલાડ પણ ખરેખર આયુર્વેદ વિરુદ્ધ છે, ના ખાવું જોઈએ। કોઈ પણ પ્રકારના ખાટા ફળો દૂધ સાથે કોઈ દિવસ નહીં ખાવા, બાકી ઘણાને ટેવ પડી હોય છે, દૂધને કેળા ખાશે, દૂધને કેળા, દૂધ સાથે કેળા ખાવા આયુર્વેદે ના, આયુર્વેદે કહ્યું છે જમ્યા પછી એક કેળું તમે ખાઈ શકો, ભૂખ્યા પેટે કેળું ખાવાની પણ આયુર્વેદે ના પાડી છે, કારણ કે કેળું એ એસિડિક છે એટલે એ દૂધ સાથે ક્યારેય લેવું જોઈએ નહીં। તો આટલું જો આ નિયમ આપણે પાડીશું, આવા તો બધા ઘણી ફરીના પીરિયડમાં હું તમને વાત કરીશ, પણ આવા ઘણા બધા વિરુદ્ધ આહાર છે, તો આજે આપણે આટલું યાદ રાખીએ કે દૂધ સાથે મીઠું ક્યારેય નહીં ખાવું। રોટલી તમે ખાવ, રોટલીમાં સાધારણ મીઠું હોય, મોડી રોટલી હોય તો ચાલે, એટલે જ આપણે ત્યાં રિવાજ છે। તમે જુઓ દૂધની આઈટમ બને છે, તમે જુઓ એમાં મીઠું નહીં હોય, દૂધની આઈટમ બને છે, બાસુંદી કોઈ દાડ મીઠું હોય છે એમાં ના, દૂધમાંથી માવો બને, માવામાંથી કોપરા પાક બને, બરફી બને, મોહનદાર બને, એમાં મીઠું હોય છે, નથી હોતું, બરાબર છે? આપણે ભાદરવા મહિનામાં દૂધમાંથી ખીર બનાવીએ છીએ, એમાં કોઈ દાડ મીઠું નાખીએ છે, નથી નાખતા। તમે જુઓ દૂધની કોઈ આઈટમોમાં આપણે મીઠું નથી નાખતા, દૂધની કોઈ આઈટમોમાં આપણે ખટાશ નથી નાખતા, છતાંય આપણે જ્યારે મીઠું અથવા તો ખટાશ નાખીને જ્યારે ખાઈએ દૂધને ત્યારે આપણા શરીરને નુકસાન કરે છે। મિત્રો એક વાત કરું તમને, હમણાં એક અઠવાડિયા ઉપર
એક ભાઈ બીમાર પડેલા, બરાબર સાંભળજો. એ ભાઈ બીમાર પડ્યા એટલે લાયમક નવરો પડ્યો છું, ખબર જોયા હું એટલે ખબર જોવા માટે ગયો. એટલે ભાભીને કહ્યું કે કઈ ગયા એ? મને કે બાથરૂમમાં ગયા છે. એટલે હું ચાલો બેસું, આવ્યો છું ખબર જોઈને જાઉં. 5 મિનિટ થઈ, 10 મિનિટ થઈ, 15 મિનિટ થઈ, ભાભીએ ચા મેલી, ચા પીધી, 15-20 મિનિટ થઈ, તોય પેલા ભાઈ બાથરૂમમાંથી બહાર નીકળ્યા નહીં. એટલે મેં ભાભીને કહ્યું કે ભાભી હારું બાથરૂમમાં ગયા, કદાચ બીમાર છે, વધારે બીમાર છે, ચક્કર બક્કર આવ્યા હોય અને બાથરૂમમાં પડ્યા હોય, તો અમે તપાસ કરો, આ તો 1/2 કલાક થયો. એવામ તો પાયનું ખોલી અને બહાર નીકળ્યા ને આવ્યા. મને કહે આવો મનહરભાઈ ક્યારના આવ્યા? એટલે અમે 1/2 કલાક થયો યાર, આટલું બાથરૂમમાં ચક્કર બક્કર આવેલા, અમે કશું થયેલું? તાકે ના યાર, એવું કશું નહોતું. કે પણ ડોક્ટરે મને એકી સાથે 3 ગોળી લેવાની કહી છે. એકી સાથે લેવાની કઈ? એકી આવે તારા રાગ આવે ને. પછી ત્યાંથી એક બીજા ભાઈ બંને કંપનીમાં નોકરી કરે, તે કંપનીમાં નોકરી કરે ને, તો એને ખબર પડી કે મશીનમાં હાથ આવી ગયો છે, આખો હાથ મશીનમાં આવી ગયેલો. એટલે ખબર જોવા ગયો, બેઠો જોયું, પ્લાસ્ટર મારેલું આખા હાથે, અને બેઠો જોયું, ખબર ચા બા પીધી. મકી યાર સારું થયું, ભગવાનની મહેરબાની મોન, ભગવાનનો પહાડ મોન, કે તારે મશીનમાં ડાબો હાથ આવી ગયો, ડાબો હાથ આવી ગયેલો આખો. મક મહેરબાની મોન કે ડાબો હાથ આવી ગયો, કદાચ જો જમનો હાથ આવી ગયો હોત તો તું કામ કઈ રીતે કરો, ખાવાની તકલીફ થાત? ડાબા હાથનું કામ ઓછું હોય એટલે તું નસીબદાર. મક ભગવાનનો પહાડ મોન. મન કે મનહરભાઈ એમ તો હું મૂર્ખો છું કે? મક કેમ શું થયું? તા કે તમે એમ મન મૂર્ખો જ બનો છો કે? અરે મશીનમાં આવેલો જમનો પણ ખેંચીને ડાબો ગાળ દીધો. તઈથી એક અમાર ગામના વડીલ હતા, 70 વર્ષના કાકા, 70 વર્ષની ઉંમર, તો એ બીમાર હતા. તો હું ગયો ઘેર, એમને ઘેર કાકીનમાં કહી ગયા, કાકા દવા બવા પેટમાં દુખતું હતું, પેટમાં બરાબર દુખતું. તો મેં કહેલા એ 2 દાડાથી કહે છે ખાધું નહીં ને, આવી વાત મળી તો અમે કાકાની ખબર જોઈ લઉં. આખો દાડો જ કાઢેલો, મગ જેટલા બીમાર છે ને બધાની ખબર કાઢ નાખવાની, આ બેની તો જોઈ. પછી કાકાને ગયો એટલે કાકીને મગ શું થયું, પેટમાં દુખતું હતું કંઈ આ તે? તકે દવા બવા તકે લાયા, પણ એ ક્યારના કેસે છે ને, 2 કલાકથી પપૈયાના ઝાડ ઉપર ચડી રહ્યા છે, વાડામાં પપૈયું છે. એટલે અમુક પેટમાં દુખે છે, બીમાર છે, અને આ કાકો પપૈયાના ઝાડ પર ચડી રહ્યો. તો હું તો પછી ગયો એમને, અરે કાકા મક ઉતરો યાર, શું કામ ઉપર 2 કલાકથી ચડી રહ્યા? આ પેટમાં દુખતું હોય તો દવા બવા લાવો ડોક્ટર પાસેથી, તો કંઈક ઓછું થાય. મન કે મનહરભાઈ હું ગોડો નહીં કેશ, દવા ચાંદનો લાવ્યો, પણ દવા લાવ્યો, પણ ડોક્ટરે મને એક સૂચના આપી છે કે જ્યાં સુધી પેટમાં દુખવાનું ના મટે ત્યાં સુધી પપૈયા પર રહેજો કે. એટલે પપૈયાના ઝાડ પર ચડી રહ્યો છું. ઓ મૂર્ખા, પપૈયા પર રહેજો એટલે પપૈયું ખાઈને રહેવાનું, પપૈયાના ઝાડ પર નહીં ચડી રહેવાનું. અને 2 જણો ભાઈ છે ને ફરવા નીકળેલો, નવો નવો પહેરેલો, તો પેલો ફરવા નીકળે, નવો નવો પહેર્યો હોય ને ત્યાં કે હું વટ પાડી દઉં કે છે. એટલે આમ બાઇક ઉપર બરોબર બુલેટ લીધેલું અને કહે છે કે હા વટ પાડી દઉં. એટલે નવી નવી વહુ હોય ને એટલે વટ પાડવા તો છે ને, બધી મીઠી મીઠી વાતો કરે ને શું કરે, ડ્રાઇવિંગ એટલું બધું આમ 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 નહીં, પેલી શું કહે, કઈ બાઇક આવે છે, ધૂમ ધૂમ બાઇક સ્ટાઇલ, ઓમ જાય ને ઓમ જાય ને ઓમ જાય, પેલી તો પાછળ ખભા ચાલી પાડે. હેલો હેલો, ધીમે ચલાવો. અરે હું કાચો પોચો ડ્રાઈવર છું, હજુ તે મારું ડ્રાઇવિંગ કઈ જોયું છે, હું તો રેસમાં જાઉં એવો છું કે. અને ઓમ ઓમ રાતે જાય આમ બરાબર, હારું કે ડ્રાઇવિંગ જોરદાર કે. પછી આમ કટ મારે, હોમેથી આવે બીજી બાઇક આવે, આમ કટ મારીને કાઢી લે. નહીં કટ મારતા બધા એમ, આમ ધીમે રહીને વચ્ચે જતો હોય ને, હોમે આવે ને કટ મારીને કાઢી લે, એ રીતે પરિસ્થિતિ થાય. એટલે પછી આ રીતે ફરતો આમ જતો હતો, અને આગળ ગયો હોમેથી એક ટ્રક આવે,
અમેથી એક ટ્રક આવે એટલે છટ્ટેથી બે લાઈટો દેખાય, એટલે પેલો બુલેટ ચલાવતો હતો એ કે જો કે આ અમે બે ગાડીઓ આવે છે, હા બે બુલેટ આવે છે, એ બે બુલેટ ની વચમાં રહીને ગાડી કાઢી લઉં કે છે. એક ટ્રક આઈને પેલી કે આલ્યો ટ્રક છે આ તો કે નોઈ બુલેટ કે મરી જઈશું બાપા કે. એટલે આવી પરિસ્થિતિ થાય છે મિત્રો. આવતા વિડીયોની અંદર બીજા જે વિરુદ્ધ આહાર છે એની વાત કરીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભો અને મને પટેલના જય ભારત જય ભારત.